સુપર પ્રાઇમ ટાઈમ સાથે હું છું શિવાની. સૌથી પહેલા વાત કરીએ મહાસંગ્રામ 2024 વિશે. વાત કરીએ તમામ પોલિટિકલ ગતિવિધિઓ વિશે તો રાજકોટમાં ભાજપે રૂપાલાને ઉમેદવાર જાહેર કર્યા ત્યારથી જ તેઓ પ્રચારમાં જોડાયા છે. પરંતુ સવાલ અહીં કોંગ્રેસનો છે. કોંગ્રેસ કોને ઉમેદવાર તરીકે પસંદ કરશે? શું કડવા પાટીદાર સામે કડવા પાટીદાર જ હશે કે પછી 2009ની જેમ કોંગ્રેસ કોઈ અલગ સમાજને ટિકિટ આપીને બેઠક પર દાવેદારી કરશે? જોકે કોંગ્રેસ તરફથી પરેશ ધાનાણીનું નામ ફાઇનલ માનવામાં આવે છે. ત્યારે જોઈએ કે આખરે રાજકોટ બેઠક પર બંને પાર્ટીના સમીકરણ અને રણનીતિના તમામ પાસા શું છે. રાજકોટ કોંગ્રેસમાં ઉમેદવાર કોણ? રૂપાલા સામે કોણ લડશે? શું હશે જાતિગત સમીકરણ? લોકસભા ચૂંટણીમાં ગુજરાતની 26 બેઠકો પૈકી અત્યારે ચર્ચા રાજકોટ સીટની થઈ રહી છે. ભાજપે તેમની પહેલી યાદીમાં જ રાજકોટમાંથી પુરુષોત્તમ રૂપાલાના નામની જાહેરાત કરી લીધી હતી અને ત્યારથી જ રૂપાલા તૈયારીમાં લાગી ગયા છે. પરંતુ હવે સૌથી મોટું સવાલ એ છે કે આખરે કોંગ્રેસમાંથી પાર્ટી કયા ઉમેદવાર પર પસંદગીનો કળશ ઢોળશે. જોકે જે નામ સૌથી વધુ આગળ ચાલી રહ્યા છે તે નામ છે પરેશ ધાનાણી, હિતેશ વોરા અને વિક્રમ સોરાણી. આ ત્રણ નામ ચર્ચામાં છે સૌથી આગળ. જોકે ઇન્દ્રનીલ રાજ્યગુરુ જૂથ વિક્રમ સોરાણીના સમર્થનમાં છે. ત્યારે જોવું રહ્યું કે કયા ઉમેદવારની પસંદગી થાય છે. રાજકોટ લોકસભા બેઠકમાં કોંગ્રેસના ઉમેદવારને લઈને હજુ પણ કોકડું ગૂંચવાયેલું છે. ઉમેદવારના નામને લઈને કોંગ્રેસના નેતાઓમાં આંતરિક જૂથબંધી પણ જોવા મળી રહી છે. ઓબીસી નેતા તરીકે વિક્રમ સોરાણી તો પાટીદાર નેતા તરીકે પરેશ ધાનાણી અને હિતેશ વોરાનું નામ ચર્ચામાં છે. તો બ્રહ્મ સમાજમાંથી આવતા ડોક્ટર હેમંગ વસાવડા પણ એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે અને પોતાનું લોબિંગ કરી રહ્યા છે. પરંતુ આ તમામ નેતાઓના નામને લઈને હજુ સુધી સર્વસંમતિ છે તે સદાય નથી. એક તરફ કોંગ્રેસ દ્વારા આ વખતે રાજકોટમાં કડવા પાટીદાર વર્સિસ અન્યનો ખેલ ખેલવાનો પ્રયાસ કરી રહ્યા છે. પરંતુ નામોમાં જે રીતે કોંગ્રેસની આંતરિક જૂથબંધી જોવા મળી રહી છે તે કોંગ્રેસ માટે સૌથી મોટો પડકાર છે. ટિકિટની ફાળવણીને લઈને તમામ નામો ચર્ચાઈ રહ્યા છે. જોકે કોંગ્રેસ પણ જાણે છે કે રાજકોટ બેઠક પર જે પણ ઉમેદવાર હશે તેને જીતવું આસાન નહીં હોય અને એટલે પહેલા પસંદગી જાતિગત સમીકરણોને ધ્યાને રાખતા પણ કરવી પડશે. શહેર કોંગ્રેસ પણ બેઠકને લઈને ખાસ કરીને ઉમેદવારને લઈને ગંભીરતાથી વિચારણા કરી રહ્યું છે. અમે બનતા પ્રયત્ન કરી રહ્યા છે. કાલે પણ અમે આગેવાનની મીટિંગ બોલાવી હતી, આગેવાન બધા સાથે ચર્ચા કરી છે. કોઈ પણ ઉમેદવાર હવે ખંભે ખંભા મિલાવીને જીતાડવાની જવાબદારી બધા આગેવાને લીધેલી છે. કોઈ ડિમાન્ડ નહીં કે કોઈ રાજકોટમાં સ્થાનિકના ચાર ઉમેદવાર છે, ખાસ કરીને ઇન્દ્રનીલભાઈ રાજ્યગુરુ છે, ડૉક્ટર હેમાંગ વસાવડા છે, મહેશ રાજપૂત છે અને હિતેશભાઈ હોરા છે. સ્થાનિકને આપવામાં આવે એવી અમારી રજૂઆત છે. 2009ની ચૂંટણીને બાદ કરતા કોંગ્રેસ છેલ્લા 30 વર્ષથી રાજકોટ બેઠકને જીતી નથી શકી અને એટલે આ બેઠક પર ભાજપ વધુ તાકાત લગાવી રહી છે. આ વખતની કોંગ્રેસની લડાઈ રૂપાલા સામે છે અને એટલે કોંગ્રેસ માટે રાજકોટ સર કરવા અનેક પડકાર છે. રાજકોટ લોકસભા બેઠકમાં કોંગ્રેસ માટે સૌથી મોટો પડકાર એ આંતરિક જૂથબંધી છે. બીજી તરફ કોંગ્રેસના નેતાનો પક્ષ પલટો કોંગ્રેસની હાલત કફોડી બનાવી રહ્યો છે. ગત વિધાનસભાની ચૂંટણીની વાત કરવામાં આવે તો ગત વિધાનસભાની ચૂંટણીમાં રાજકોટ જિલ્લામાં કોંગ્રેસને એક પણ બેઠક મળી ન હતી, ત્યારે લોકસભાની ચૂંટણીમાં અનેક પડકારો વચ્ચે કોંગ્રેસની જૂથબંધી સૌથી મોટી અડચણ બની શકે છે. જોકે રાજકોટના ગઢને જાળવી રાખવા માટે ભાજપ પાસે અનેક કારણો પણ છે. એક તો મોદીનો ચહેરો તો લોકસભામાં ભાજપ આગળ કરીને જીતે છે, પરંતુ શહેરી વિસ્તારની આ લોકસભા બેઠક પર ભાજપ પાસે એવા અનેક જમા પાસા છે કે જેના લીધે પાર્ટી અહીં આત્મવિશ્વાસથી લડી રહી છે. દર વખતની ચૂંટણીની જેમ આ વખતે પણ ભાજપ વિકાસના મુદ્દે આગળ વધી રહ્યું છે. ઇન્ટરનેશનલ એરપોર્ટ, ગુજરાતની પ્રથમ એમ્સ અને રેલવેની ડબલ લાઇન જેવા સ્થાનિક મુદ્દાઓની સાથે સાથે રામ મંદિરના મુદ્દાને લઈને ભાજપ લોકોની વચ્ચે જઈ રહ્યું છે.
આ વખતની ચૂંટણીમાં રાજકોટ બેઠક પરથી કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાને મેદાને ઉતાર્યા છે અને તેને કારણે જ ભાજપમાં જે આંતરિક જૂથબંધી હતી તેને ખાળવામાં પરસોત્તમ રૂપાલા જરૂરથી કારગર સાબિત થયા છે અને તમામ નેતાઓ પરસોત્તમ રૂપાલાને જીતાડવા માટે એક મંચ પર આવી ગયા છે. આ વખતની ચૂંટણીમાં ભાજપ ન માત્ર જીત નહીં પરંતુ 5 લાખની લીડ સાથે જીતવાનો સંકલ્પ કરી રહી છે અને તે જ મુદ્દે આગળ પણ વધતી જોવા મળી રહી છે. એકવાર કોંગ્રેસના ઉમેદવારની ઘોષણા થશે ત્યારબાદ આ બેઠક પર બરાબરનો રાજકીય જંગ જામશે તે વાત નક્કી છે. જો કે સૌથી પહેલા આ બેઠકના પાછલા પરિણામની વાત કરીએ તો ભાજપના મોહન કુંડારિયાની જીત થઈ હતી. 2019માં તેઓને 6,21,524 મતો મળ્યા હતા, જ્યારે કોંગ્રેસના કુંવરજી બાવળિયાની હાર થઈ હતી. 2,46,428 મતોથી ભાજપ જીત્યું હતું. ભાજપે આ વખતે અહીંથી મોહન કુંડારિયાની ટિકિટ કાપીને પુરુષોત્તમ રૂપાલા પર પસંદગીનો કળશ ઢોળ્યો છે. ભાજપ માટે જેમાં પાસા સમાન વાત એ છે કે છેલ્લા 30 વર્ષ કરતા વધુ સમયથી અહીંથી ભાજપના ઉમેદવારો સતત જીતતા આવ્યા છે. જ્યારે વર્ષ 2009માં આ બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવાર કુંવરજી બાવળિયાનો વિજય થયો હતો, પરંતુ ત્યારબાદ સતત ભાજપના જ ઉમેદવાર જીતી રહ્યા છે. રાજકોટ લોકસભા અંતર્ગત 8 વિધાનસભા આવે છે, જેમાં સંસદીય મતદાર વિસ્તાર રાજકોટ પૂર્વ, રાજકોટ પશ્ચિમ, રાજકોટ દક્ષિણ, રાજકોટ ગ્રામીણ, જસદણ, ગોંડલ, જીતપુર અને ધોરાજીનો સમાવેશ થાય છે. રાજકોટ બેઠકમાં 10,85,577 પુરુષ મતદારો છે, જ્યારે 10,10,754 સ્ત્રી મતદાર છે. આ બેઠક પર કુલ 20,96,366 મતદાર છે. સાથે જ રાજકોટના જાતિગત સમીકરણને જોઈએ તો અહીં કોળી 15%, પાટીદાર 25%, માલધારી 10%, મુસ્લિમ 10%, ક્ષત્રિય 8%, દલિત 8%, બ્રાહ્મણ 7%, લોહાણા 6% છે. આમ તો અહીંથી કડવા પાટીદાર જીતતા આવ્યા છે, પરંતુ વર્ષ 2009માં કોંગ્રેસે કોળી નેતા તરીકે કુંવરજીને લડાવતા 2009માં આ સીટ કોંગ્રેસ જીત્યું હતું. એટલે સવાલ એ છે કે શું કોંગ્રેસ ફરી 2009ની રણનીતિ અપનાવશે, કડવા પાટીદાર સામે અન્ય કોઈને લડાવશે? આ તમામ સવાલો છે કે જે હાલ અટકળોના ભાગરૂપે ચાલી રહ્યા છે. હવે જોવું એ રહ્યું કે આખરે કોંગ્રેસ કોને ઉમેદવાર તરીકે પસંદ કરે છે. મોહિત ભટ્ટ, TV9, રાજકોટ. તો આ તરફ વડોદરા ભાજપમાં ભડતા